કોઈ દોઈલી વેળા આવી હોય ઘરની બાઈમાં ખાવા ખોરી જાય તો હોય જેની જેવી હાવી અને કદાચ કોઈના કાંડા તમારી સામુને એ ધાર્યા હોય અને બે હાથ ઊંચા કરી અને ખમા ન કરે ને એ વાત મારો એના બીજા બાદ ખોટા પડી ગયા હોય ભાગીઓ માંગે ભાગ પણ જો લાગીના લાગ પડાવ અને ભાગીના ભાગ દેતા તો પાછી પડો ને એ વાત તો મને સાંભળીને ખોટા બોલી ગઈ અને કદાચ મારા વાલા કદાચ મારા વેરી બની જાય પણ જોજે હો બાપ મારા કોઈ ભાગની બાજુમાં મારી સાઉન્ડ જો કદાચ તે મારું કાઢું ગાલ્યું હોય અને ભલા મારા મેલ ને એ કદાચ સારી જેવી કોઈ જગાડી જેવું ન કહેવાય બાપ પરિવારની માલિકા જો કોઈના કાંડે સાઉન્ડ જેવો ધણી બેઠો હોય અને બે હાથ ઊંચા કરીને ખમા ન કરે ને એ બાબા તો મને ખબર ન પડે કે ભજનાની માલિકા દેવી જાગે છે બાપા કે કદાચ એનું જો ટાણું હોય અને મારી છોકરીની સામુંડાને યાદ કરો અને ભલા મારા જો ખમા કરતા પાછી પડે ને એ તો એની સામુંડા નો તારી સેવા કોણ કરી દે મારી સામુંડા મારે પુત્ર નથી મારી સામુંડાની મતવાણાની દેવ છે મારા મતવાણાની સામુંડાને હાલી કહેવાનો વધારો હોય છોડું કદાચ ભૂલું પડી ગયું હોય અને કદાચ મારી સામુંડાને યાદ કરે ક્યાં વેચી મારા વડવાના વ્યવહારની દેવી મારા બાપની દેવી અને ભલા મારા જો અગરવલ્લી માલિકા આવી અને તારું બાવનું જાણી જો ઉગારે લઈ લે એ તો મારી ભગવાનાની સામુંડા નો કહેવાય જાણે જો દેવીને જમાડી હોય અને આજ કદાચ મારા મકવાણાની સામુંડાને યાદ કરો અને ભલા મારા બે હાથ ઊંચા કરી અને ખમા કરતા જો પાછી પડે ને એ તો મારી મકવાણાની સામુંડા નો કહેવાય
વહી ગઈ મરી ગઈ ડટાઈ ગઈ અને પછી જો તમારી દેવી આવે ને એ તો તમે ગામમાં રહી ગયા હોય મારી સામુંડા હોય ભૂતળીઓ બનાવો હોય અમારે પાઠવી એ મારી સામુંડા અમારે હોય બધાએ પાઠ્યા લેવાની દેવી હોય બાપની દેવી હોય બગડાની માલિકા પૂજામાં પડ્યા હોય અને કદાચ ડુંગરનો ગાંઠિયો જેલનો જલસો દીધો હોય ને એ મારી એની સામુંડાથી આંકલા મળે બાબા કવિએ કીધું કે હેડ ગોગરા ગિરવર બોલલા કણકણ સરી ફેર ભર્યો તારી રજ આવે તું નો બોલ તો તારું હૈયું ફાટી ભર્યો રાણીએ રાણા નીકળે દાસીએ સંપત ન હોય અને કાતો રત મહિના ફળ ન હોય આજ જો ભલામણા ધર્મનું કાર્ય હોય અને આવી મારી સોહરિયા પરિવારની સામુંડાનો ફોડિયાનો માંડવો રોકો હોય અને જેના જેના કાંડે પણ કાંઈ ધર્મ પડ્યું હોય અને એકવાર જો આંકલો ન મારે ને એ બાપા તો તમારી દેવીના પૂજામાં ખોટા પડી ગયા જો લાસ્ટ ભવા નો છો એ મારી એની સામુંડા આવે બાકી કદાચ કોઈ ભવાને 5 રૂપિયા આપી અને વીટી પહેરાવી જો ભવા કર્યા હોય ને એ મારી એની સામુંડાથી હાકલો ન મરાય બાબા
બાકી જો ભલામણા કદાચ સાઉન્ડનો ભવો હોય અને ડાબી બોલાવું અને જમણી જો હોકાર ન કરે ને એ તો મારી મકવાણાની સાઉન્ડ ખોટા બોલી કહેવાય. ખોટા બોલી દેવને જો મેણું મારી કે તમારી દેવ ક્યાંક જટાઈ ગઈ હોય ક્યાંક હવા રૂપિયાની મારી પાસે અનાની મૂકી હોય અને પછી જો તમારી દેવ આવે ને એ તો કઈ વેરી માનો રહેતા ભલામણા ચાર રસ્તાની મારી પાસે એમ કહેવાય કે કોઈ મંત્રીનો વળગાડ મળી ગયો હોય બાકી મારી સામુડાને જો ભલામણા યાદ કરો અને બે હાથ ઊંચા કરી અને ખમા પકડતા પાછી પડે ને એ તો વગર આવો પાછા થઈ ગયો દાગ્યો હોય. સાઉન્ડાનો ભવો હોય અને મન મૂકીને રમતો હોય અને મારી સાઉન્ડાના ભવાના કદાચ જો વળતા વાહે કોઈ દાંત કાઢે અને મારી સાઉન્ડા કે જો પેલા મારે તીધું ડગલું ભરવા દઉં ને એ તો મને મકવાણાની સાઉન્ડાને ખોટ લાગી જાય. ખોટ લાગી જાય.
ગાડા ઘોડાની માલિકા કદાચ કોઈ વાંદરો આવે કોઈ વરેતીઓ આવે અને કદાચ મારા મકવાણાના છોડની માટે જો કદાચ છોટ મોટની ઘા કરે અને ભલા મારા મારી સાઉન્ડાનું નામ લઈ લે અને કદાચ કામરૂ દેશની માલિકાથી કોઈ વાંદરો વરેતીઓ આવ્યો હોય છોટ મોટના ઘા કર્યા હોય અને મારી સાઉન્ડાને યાદ કરો અને ભલા માણા કદાચ જો મારી સાઉન્ડા કે છોટ મોટું મારા પેટની માલિકા પધરાવતા પાછી પડું ને એ તો મને મકવાણું ખાધું હરામ કર્યું પડે ભલા માણા જેના જેના કાંડે સમુદા હોય અને બે હાથ ઊંચા કરી ક્ષમા ન કરે ને એ તો દેવીને તમે ત્યાં કારણની મારી પર ખપાડી હોય ભલામણ બધી મારી સાથે દેવી છે કે કદાચ જો તમારી માથે દખના વાદળા વરે અને દખ પડે અને ભવાની આંખની મારી પર કદાચ આહુડું આવી જાય અને મારી સાઉન્ડા જો કદાચ વરસાડું આહુડું પાડે અને ભલામણા બે હાથ ઊંચા કરી અને ક્ષમા કરતા જો પાછી પડે ને એ તો તમારી સાઉન્ડાને કોઈ તાજીમ ન કરે બાબા ગામડે સરળતા સીમાડે કોઈનું મઠ એવું નહીં હોય કે એના મઠની માલિકા મેરટી ન હોય પણ ખરેખર ભણવાનો વ્યવહાર હોય બાપની દેવી હોય પેટની માલિકા ગુંડાપા ગયા હોય કદાચ આઠમમાં જાડો આવ્યો હોય અને દેવીને કદાચ જો પાંચ આંગળીના ટેરવે જમાડી હોય હથેળીની માલિકા હોમ હવન માંડ્યા હોય ને એ મારી એની મેરડી હુંકા લેવા બાકી કદાચ મહેલ તાળકુયો હોય અને દેવીને કદાચ માણિયાના હાથે હવા રૂપિયા હટાણે મૂકી હોય ને એ એની નાણીથી ખોબરી એવો કરે બાપા ઉડતાના જટાના વ્યવહારની દેવી મારી મારા ઉડતાના જટાના વ્યવહારની દેવી એ મારી બેગડી મારા બધું પર ભાટના ભોરની દેવી રાજનાવી આમાં મારી દેવી જે જબર છે મારી પાસે કરમ રે મારા વાઘરી ના ડંગા ના વ્યવહારની દેવી હે મારી
ગામડાના રહેવાની દેવી છો તું તો મારા બાપની દેવી છો તું તો મારા પેટના પુરાણની મારી દેવી મેળવણી છો મારો જીવો ધણી મેળવી હોય મને દાદા હો સુખિયા એ ભરતા હોય મારી વાઘરી ને લડી લો પણ ભલા માણા વાઘરી જે દેવીને પૂજે ને અને દેવી પૂજન જે દેવીને ભક્તિ કરે ને એવી આપણી ન થાય કેમ કે અત્યારે સરકારના કાયદા પ્રમાણે વાઘરી શબ્દ બોલાતો નથી પણ દેવીને બહુ આવે પણ કદાચ આઠેમાં દાડો આવ્યો હોય અને દેવી પૂજનના ખિસ્સાની માલિકા એમ કહેવાય કે રૂપિયો ન હોય અને દેવીને જમાડવા બેઠા હોય ખિસ્સાની માલિકા રૂપિયો ન હોય અને દેવીને જમાડવા બેઠા હોય પણ દેવી પૂજનનો દીકરો વિચાર કરે મારી આમ તો મારી ગીરીબાઈ મારા ખિસ્સાની માલિકા એક રૂપિયો નથી મારી દેવી મારે તને કેમ છે મારવી પણ દેવી કદાચ દેશી મકાન હોય એના નળિયા ઉતારી અને ફાટી અને દેવીના ફળેલા એમ કહેવાય કલર વાળા કરે પણ દેવીને ઝાંખી ન પડવા દે આ દેવી પૂજન ભલા મારા પણ કદાચ તો વાઘરીના ડંગાના વ્યવહારની દેવી હોય મળી કદાચ તને કેરીઓ તાવો જમાયો હોય ગુગળનો ગાંઠિયો પીધો હોય કોઈના કાંડે મારી વાઘરીના ડંગાના વ્યવહારની દેવી મેળવી હોય અને ભલા મારા જો હુકમ ન લઈને એ કદી મેળવી નો કહેવાય કેવા પ્રમાણે પહેલી વાર આવ્યો છું દેવળી ગામની બાલિકા પણ ખરેખર કોઈનું નામ લેવાય ન લેવાય તો તમારો નાનો ભાઈ જાણે માફ કરી દેજો પણ ખરેખર જેના કારણે જો મેરડી જેવું ધર્મ હોય અને એકવાર રૂપ તો ન લઈ લે એ તો મેરડીને કોઈ ખુદડીઓના ભજન કર્યા હોય મારો દાડો ખીબડિયો હાથ કાઢીને હાકલો દેજો મારા દાદા ખીબડિયા એવા પ્રમાણ છે કે જૂનાગઢની માલિકા હાલમાં ભલા માણસ કદાચ સવારના પોરની માલિકા જાઓ તો વેદ જેવો ગોખલો હોય અને કદાચ સંજ્યા ટાણું થાય અને દિયાચમાનો સમાર બને અને ભલા માણસ જો હવા હાથનો ન કરી દો ને એ તો મને ખીવડિયાને કોઈ તાલીમ ન કરે ભલા માણસ
દેવને વાલમ વાળો રાહડો ઈથી વાળો દીકરો ઈથી વાળો માંડવો પણ રાહડો છે ને બાપ બધું થઈ જાય મને બોલવો આથી તો ખોલેલી જ છે તારા મનમાં આથી પડી જાય જેની આથી કાઉની આથી જે રહેતી ને ત્યાંથી આવવાનું કીધું કાઉની આથી ખોલ નાખું કિંમત જે બોલવો ત્યાં ગાંગે બોલવો ગોળી નાખેલી છે કાઉને ના પડી તો એને રાવણનું ભજન કર્યું તો હું કરું નહીં કરું હાય ભાઈ જો બરોબર ના પાડી એલા કમી દેવે ના પાડી તો થયો અને રાવણને લઈને આવ્યો મારું મારું શું એમ કહું કાઉને ક્યાં હું પીડું તો તારું ને આ પાંચ આંગળી કોઈ હરકી છે દેખા પીપળિયામાં જાઉં આમ પડે હો એટલે હું ભાઈને હતું ને એકતા દીવો નકર નો થાય હો હું એમ તો આ પાંચ આંગળી હરકી છે કાકા જવાબ દીધો ને. અને મારી તો આ દેવી પેલી છે કાકા જીતાઈ જાય અમે તો નાચ પાડી નાચ પાડી હતી પોતાનું પાડી બાકી બેગ મને કીધું તું મને લઈ લે પણ બે ના પાડી તને મારે આજે ઓર્ડર કાઢી દઈ મને કીધું તું લઈ લે પણ બે તક ના પાડી એક મારે આજે ઓર્ડર કાઢી દઈ ઓર્ડર મારું ચિત્રનું મને 5 કિલો લઈ 5 કિલો ખાતો તો એ તો આર્યો મૂકી મારી દેવું ને કઈ આયા ઉજી છે કઈ કરતા બીજું હોય ને એ બધું બોલાય મેં તો નથી તો કદાનું કઈ કરો તમે બરોબર ને ભાઈ તમે તો દેવું છો હા દાદા એ તો કરવી છે હા એ ખાલી કરતી હતી એવું તો મારું દેવું નું કરતા તને હું મારો તાસ બનાવી લઉં બીજું એટલે એ થોડે હું કઈ મૂકી દઉં દાદા બધું આપણામાં જે હોય જઈ બાજુ આપણે ખાતી છે દાદા અમે નહીં કીધું અમારો તો બધે ગયો કે નહીં ગઈ મારે તો બધું ગયું કાચના પર જીવા લાગી જાય મોડલો હોય 4 વાગે જવું કરે 10 વાગે કરે 4 વાગે બાંગ નાખે હારી આપો બાલ થોડો કાપો થોડો કાપો ગોળ કાઢે નાખો 2 લોટા પાઈ એમાં કિમડિયા ગરમના કામમાં થઈ આવે
હા તો તું મને બહુ બાર કર હું કરું થોડી થાય થોડી થાય એવું ને રમવાનું કોયલો કરે ને અમે ગમે એ પાત્ર હોય ને પાંગા નાખતું જવું જોઈએ મારી દેવ કોઈ કોયલો નથી દેતી હાથમાંથી જોઈ તો ગોળ કોયલા પૂરા થઈ જાય મારો બાપ ભૂવો હતો હું ભૂવો નથી કોયલો નથી લીધો આજ પહેલી વાર લીધો એ મારી દેવ લીધો તો હોળે હોળ કોયલા પૂરા કરે પછી ત્રણ કોયલા મારે ને એટલે તમે જોડ્યું ચપટી હોય ને ડોકા નાખી જાય મારો બાપ ભૂવો હતો એને કોઈ બીજને ખાતર નથી તમે હાથમાં લીધી ને એટલે મારી દેવ જો હાકર નો જીલે ને તો મારી દેવને ખોટ ગયો હો મારી દેવ હોળ કોલ ખુલ્લા થઈ જાય એટલે ત્રણ કોયલા હોય એટલે મૂકી દેવી પડે હાકર ભૂવો નથી હો મારા બાપની દેવ મારા કાંડે રમે બધા રમત સમજતા જતા રમત નથી અને જો પેલો કોયલો બીજો કોયલો ત્રીજા કોયલો જો પાંગા નાખતું ન જાય ને તો દેવીને ખોટ પડે આ એક રીત છે હું ખોટી નથી લેતો કાંતિભાઈ સુધી લીધો કોયલો તો મારી દેવ કોયલો ન જીલે ને તો મારી દેવ ને ખોટ પડે એને હોળ પર ખુલ્લા કરવા પડે અને મારી મેરડી જ લેવો બાકી મારો ડેરો આવ્યો હોય ને તો તોડી નાખે હા મારો એક ડેરો છે જો આવી ગયો હોય ને તો હાથ તૂટી જાય આંજવા વાળો ઉભો હોય ને તો અને ખોડિયાર બ્રહ્માણી મેલ
હા મળ્યા આખી મારી મેરડીની હાથે છે ને બાપ એટલે હાથમાં ન આવવા દો હા કમાન જેવો મળી જેવો એ હા મળી હા આપકા ભુવાના નો હોય બાપ જેવો કમાન જેવો મળી એ જેવો હું મેરડી બોલું હા જેવો મળી જેવો એ માણાની રમત છે બાપ એ આ માણાની રમત છે કમાન કમાન એ મળી દયા કરો વાહ વાહ જેવો મળી જેવો હા મળી હા દેહો આમાં બાપ ભેણો ન હોય બાપ જેવો એટલે આમાં ઝૂણના હોય બાપ વાહ આમાં ગાતા આવડે ને તો રાવણ નો બોલાય બાપ આ તો ગવાય ને તો ઝૂણના ગવાય બાપ જેવો મળી જેવો કમાન હા જહો મળી જહો કમાન મારી
મારો નરસંગ હા જેવા તેવાના નરસંગથી લીંબુ નો સુહાય ભલા મારા હલો ડાકરા કરવા કે નરસંગ ડાકરા કરવા
ધર્મજી હો બાપ એ આવજો એવું લાલભાઈ જોગડી હો બાપ ખમા ખમા હે આવજો હું ફૂલભાઈ જોગડી કેવાના ધર્મજી હો ખમા હે ખમા હું કામભાઈ જોગડી હો બાપ કેવાના ખમા ખમા પિતા મામાના ધર્મજી જેવા જે પિતા મામા મારા જાણે વસનો બધાનો હોય કે તો બેરનું આજે કોડીઓનો આયોજન કરવું પડે પિતા મામાને જેવી ખમા ખમા ये खुद तो नहीं आयो ए रामा बलियो ये लायो रे पर नेट कहां भी नहीं ये तारा नाम में पड़वा सियासनी देव बोलो आधार नौकर बना हुआ ए दादा विक्रम राशिया से मालो रे दादा विक्रम राशिया से मालो લો એ આજે ને એની જોઈએ ને પૂરા કાઢી નાખો જો એ તમે કોઈ નાનામાં નથી હો
ના મહાની કેવું બોલું બાપ એ 1007 ના હશે બાપ મહાની બાપ સમજો બધું મારા પગ હેઠે હો જવા મારી જય બધું તારા પગે બોલે નો મોગરો પૂરો બાપ ઉર્દન કે મહાન માં બિહાર ને પગ હેઠે હો બાપ જવા મારી જવા જો કાળી કામ સિદ્ધ કરીએ છે ને બાપ તો મહાન બહાર બેહાડો બાપ મહાન મારો બેહાડો હું મહાની કાળજા બોલું બાપ માં સુહા દીકરાને મહાન માં નો વારું માં મહાન મારે પણ દીકરો મહાન માં નો જાય હો કાળજા બોલું બાપ મહાની હો બાપ જવા મારી જવા મને મહાની ને સિદ્ધ કરી છે ને બાપ મહાન માં બેવા હટે ને બાપ મહાન માંથી બહાર કાઢવા સિદ્ધ કરી મહાની કાળજા બેટો મહાન ધર્મજી હો બાપ હે સોહેલાન મારવાટે બેડ છે મારવાટે એટલે જેનો ઓડવાળી બાગમાં મહારાણીનો પૂજા પર પૂજો એ હબડ હું મહાની કાળી હો બાપ અને જો બાપ મારા દરમિયાન લોહી જો કરે મને પોકાર કરે અને કે એનો રૂપ લઈને દી જન તો માંજે મહાની કાળી જા કમા એ આજાર કારણ હોય હું રમું ને બાપ હું નહીં જવું પડો ભવાદેવી બાબા એ તો એનો બોલ પડ્યા છે મારે મારવા આવી હતી તું તારવા ઊભી રહી ગયો એ ગોળ બંગાની કાળી હલાલે મારી બોર્ડ મંગાવી કાલ કે હાલે આ તો બાપ મહાની સુવા જેવું કરે ને એવું નામ રાખા બાપ ગોળ બંગાની કાળી જાઓ કમા જવા મારી જવા એલા ઘેડિયા કોરીની કાયકા બોલું એ મારવા મૂકી દીધી હોય કોઈ ઘરમાં રહી ગઈ હો ચોટી આવી અને જો અગરબત્તીના દોડીએ કામ કરવું હો એ લખું ભુવન અગરબત્તીના દોડીએ સમજો જવા મારી જવા ઘેડિયા કોરીની કાયકા બોલું એ કોઈ એના ઘરમાં રહી ગઈ હો કરની થઈ પૂજા હો અત્યારે ખોડિયાર રાજા પૂજા હો ખમા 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 એટલે ખોડિયાર જી નો થાય ને હું કરી બતાવું હો એ કાયકા બોલું હો જવા મારી જવા એ એરિયાને કીધું તો દેશ જાજે પરદેશ જાજે પણ એક ઘોડ ભોગાલ નો સાતો છતાં નતો સમજ્યો એમ પાલકે ઉભી રહી ગઈ કીધું ને એમ માતાની કીધી ન કરે એટલે માતા ઉભી રહી જાય સમય સંજોગ છે લગ્ન વીતી ગયા પણ હીરો ભૂલી ગયો વરહના ગીતમાં ગયો પણ પોતાની દેવીએ ના પાડતી મેરલી કે હે મારા હીરમાં હું તારા વડવાના વ્યવહારની દેવી બોલું કવે વેલા ભગવાનની દેવી બોલું આ તો ભગલા આડગાની દેવી કહેવાય રાસોની દેવી બાકી દેવી છે મારી પાસે ઘરી તારો જેના મુખમાં જોર મેં મારી વા ઘરી આવો છે મેલોડી મેલોડી વહા પણ હવે હે હિરિયા રાવા દે બાપ જેને સન્મુખ વાતું કરતી
તો દેશ સાથે પરદેશ સાથે કરી ઘોર ભગાલ થતો થતા લોકો સમજે ત્યારે કીધું હિરિયા કોણ બંગાળનો ગોળ બંગાળની માલપા ના પડતી પણ છતાં જ્યાં તંબુ તાણી અને લાસુડી હિરિયા કીધું કે મારે હિરમત પાણી દરિયાઓ કરો તરસ લાગી છે એટલે લાસુડીને કહેવાથી હિરિયો હાલી નીકળ્યો એ ખોપાળી વાળીની માલપા ઉતર્યો એક પગથિયું બે પગથિયું પણ ત્યાં તો હવા હો ઉતાવળ હતી હવા હો તુંબલીનું રાજ હતું ઘેરી લીધો ત્યારે હિરિયાને એમથી કહો ઓહો મારા બાપની દેવી મારી કાળી વેલા કુકવાની દેવી ક્યાં વળી ગઈ ઓહો મારી મને ભૂતળે ઘેરી લીધો નબળો નિહાકો નાખી અને મેળવીને પોકાર કરે ને ભૂતળા કે માણા ખાવ માણા ખાવ
ખોપાળી વાયની માલિકો ઉતર ભૂતડી ઘેરી લીધો એક આંખમાં શરાબ ને બીજી આંખમાં ભાગી ને મેળવીને ઓહ મારો વિડીયો લૂંટાઈ જાય પડકાર માર્યો ઈ કેડથી હેઠા હીરિયાનો વાળનો સોટો પકડીને મેળવી બહાર કાઢ્યો હાલ મારા હીરિયા હાલ બહાર તો નીકળ્યો પણ હીરિયાનું મોઢું હોશિયાળું આવીને બેઠો ઉભરીને રાસુડિયા સામે જોઈ ઓહો મારા હીરિયાના મોઢામાં તે જ નથી ઓહો એટલે મેળવીને પોકાર કર્યો કલિયો ગંગાની મારી પાસે ટીંગાડેલો કલિયાની સામો રાસુડી જોવે પણ મેળવી જવાબ નથી કરતી એટલે લાસુડ જોવા મળી તો ઓહો હા મારી કાળી વેદના કુકવાની દેવી ક્યાં જતી રહી ક્યાં કામ તો માંગી કરે એટલે મેળવી ટકોર માર્યો પણ હીરિયો ધૂણા પણ બોલતો નથી અમે મેળવી વાળા ગણાય છે પણ જેવા જેવાની મેળવી હુંકવા જેવા ખરેખર વાકરી વસ્તુ જેવી ઘટી હોય કુકુનો કાઠીઓ તેલનો તરસ્કો થયો હોય અને જો કોઈ મેરડી વાળા હોય તો મેરડી હુકકો ન હોય તો તમારા બાપ દાદાની મેરડીના નામની ખોજ પડી કહેવાય એટલે લાસણ જોવા મળે નના મોદેરું ગદીલનો મારા હીરિયા મુગલ મોદેરું ગદીલનો મારા હીરિયા બીજી આંખમાં બાદલો હીરિયો ધોણે પણ બોલતો નથી ત્યારે એમ ભેગો હો મારી કાળી બેનના કુકવાની દેવી ક્યાં બોલતી ક્યાં જતી રહી ક્યાં કામતરું માંડી ગઈ એમ બાપ દાદાની પેઢીએ મેળવી આવી હોય કે રાખડીમાં આવ્યું હોય ક્યાં સાંજલામાં આવ્યું હોય અને ખરા કારણે મેળવી ખમા કહેતા પાછી પડે ભલા મારા તો એની રાખડી એને સાંજલામાં જગો કર્યો હોય કોઈ અને કાં તો એના વધવાયો મેળવીના નામ ઉપર ખોટા કામ કર્યા હોય આ પોતે નૂતન મળી કરવા પણ મેળવીના કંડિયા પહાજન મારી માથા પથારવા માથા પછાડીને લોહી કાઢી નાખ્યું લોહી કાઢીને સાટમાં મળી હો ત્યારે મેળવી ઉગાવ્યો તો હો મારી લાશો મરી જશે ત્યારે આનો વહાપ આવ્યો તો એક ગુનો તો સરકારની માફ કરે અને મારાનો જો મારા કોલેથી હતા મેં તો હું કાળી બેનના ભૂકવાની મેળવી મટી જાઉં એ ખમા ખમા કરતી હાલે રે ઉગતની દેવી હાલે રે મારી વાત
મેલડીનું મનાંગ ન હોય શેઠ સીમાડે ચાલે પાળે એમાં ક્યાંય મેલડી ન હોય કોઈ ગામ એવું નહીં હોય એ તારા ગામ હો ગામ છે મનાણ રે મેલડી જોગ માયા
કામવાની દેવી મારા સોહલિયા મૂળની દેવી
તમારી રોસાડા રોસા તમારી કરતો પડે તું નહીં તો અમારું કોણ બની માં બધી જોઈતું હોય આ એક વાત પૂછું છું પણ કદાચ બીજી વાત પૂછવું મન થાય કમા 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 હાલે મારી દેવી હાલે એ જોડિયા ઝપટિયા હોતી ભૂયા જાય ભલામણા જવાબ દીધા ઉદરના હે આ કોઈ ગેંગલી ફેંગલી દેવ નથી કોઈ ગેંગલા ફેંગલાની દેવ નથી હે ભાઈ ભાઈ મારા વગર પૈસાનો વકીલ ભાઈ અને મેલડી અધૂરી વાતો ન હોય હે આ તો તન મન ને જાણવા વાળી દેવ છે બાપા બોલો બોલો દેવી બોલો જીવો ધણી ધર્મ છે પીઠા માવાની દેવી છે બરાબર અને ખરેખર કોઈ નવરી નાચમાં કદાચ ને કોઈ હોશિયારો આંગળું પડે અને શેર જોકાવણ જાય એનું આંગળું યોઠું ધરતી માથે પડવા જાય તો મેળવીને ખાડામાં પણ આ તો અમારે બોલવા વાળી દેવ છે જુગદા જુગનો પાયો જાય પણ જો કોઈ મેળવી દેવ અમારી આજે બધાની હોય કે કદાચ ના દાય દુશ્મન આવે કદાચ ને કોઈ વાંધો કોઈ વગતમાં ભૂલ પડે કોઈ ફેર પડે પણ મને કે તું એમ કરતો બાદ ને તો આવી નોકરી નો જાવ તો આપણી આ વસ્તુ ને આગળ મૂકી જાવ આ કેવી બોલી કેવા તારા બધા એ મારી અમાર બોલ તું બોલવા વાળી દે ત્યારે કીધું તું જોજો કાવડા ગમે એવી ભૂલ કરે પણ તું મને એક વખત ટકોર કરીને આવી ઉભી ન લીધા તો મને વસ્તી ભૂલી જાય મને ખરેખર વિજયભાઈ પીઠા માવાની દેવ તો તને ભૂલી દો તો તમારા ખાતામાં ખોટું પડે જા અમારું અમર બોલ છે હાય મારી અદક પડે મારી કોઈ કાળા ઉડે રોવે હે મારી તો દુનિયાનો દુઃખ ભાગવા વાળી દેવ છે થોડું કથોડું થાય પણ તો અમારો માવતર મળતી નહીં હો તારા ખજાના ખોટ નથી પણ જોજો
ઘરમાં નહીં પણ તું બેઠી એ મારી બેઠી તું સોહલિયાની બેઠી એ મારા જીજા તું કેલજે બેવડી આ લખ્યા તો સૌ કોઈ વાંચે અને ઓલે કોરા પાનામાં છે પીઠામાં મેરડી પણ તું બેઠી સોનિયાનો મઢડે લેવ બુડિયા કોકરા વાળી હો બાપ લેવ પેલા એકરા વાળી મેરડી હો આવ લેવ બાર મુકની એક મેરડી હો આવ કમા આવ એ રોહ મૂકી દેજે રોહણા મૂકી દેજે કાળા માતાના માલુમ છે મારી તારા છા હોય એની અરે રોહણા હોય આવ કમા હો બાપ કમા આવ એ વિશ્લાની તું દેલી મારી દેલી અને આ તારી પાસે ચાર ઊંધા પડ્યા દેલી તું દેલી હાલ પડે હાલ એ રોતાને તું નો સાના રાખતો કોણ રાખશે ભાઈ હાલ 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 આવ તું દાદાળી દેવસો તું માથે હાથ મૂકીને સાના ન રાખતો મારી કોણ રાખશે બાપો આવ કમા રૂડા વગેરે દમ દે હો બાપ હું કલમ રાખીને હોવાની મેરડી બાપ કમા કૌશિક બાપ કમા આવ એ રોહણા મૂકી દેશો ને બા કમા તો કરી કમા હો બાપ એ મારી તારા ચાર હાથની સાયા માટે કરીને ખમ કર બોલતો હે હા અહીંયા જનો થાય ખમા હે મારું બાવડું પકડી અમારું ગણે મારું કોઈ રિસ્તિક વધારાનો આધાર આવ કમા તેલે તાવાળી ગુડિયા મોગરા વાળી હો બાપ બાબુ કમા વાસુ સુ બાપ જય હો શારાત નો સારા તો બાપની કોળમ નો લે બાપ વાહ વાહ જય હો કમા હા મળી હા જો મળી જાવ જય હો કમા એ તારું આવ એ તારો સત વસન દેવી એ આપણે માન્ય કરવું પડે ને બીજું જય હો મારી જય હો મને મૂકી દેજે બાપ તારે વડવાના ગરમ એ મારી તારી થકો હાલવા વાળા છે ઓડવાનું ધર્મ કે બતાવ્યું આના બગડા ની ખબર નથી પડતી જોજે મારે હા હા તારા નોટાના બસલા છે મળી ગયું હા સારા ગુરુએ મને બતાવનાર તમે એ મારી મંદી મુજાઈ બાઈ માનવની અને જન પાપાણીએ મારી મેલડી પાણી પડે પણ મારી ગુના જો હોય તારા અમે હજાર ધોખા તું કરીશ નહીં મારી મેલડી કશરા બોલાવી કરુણા હરી મુખિયા અધિકાર કરી એ સાધ સાંભળ દોડતી આવનારી મેલડી તું માત દયાળુ કરી હાય મારે હરકનો જીલો મારો દયાનો સાગર મારા હૈયાની હરમાળા મારી એની પૂરી દેવી પાણ તું માં બેઠી છો દરિયો છો સમજે છો તારા એ ખબર કીધું હોય હે અને હરફથી એક તાળીથી વધાવન ભલામણા એને ખમામાં ખોટ પડવા દે તો બેર મને પાછળ 1000 પાસ વાગી પડે એ વાલો લાગે માનવાલો લાગે મેલડીનો હુબકો વાલો લાગે
મને જોઈને આહુડા પડતા હોય તો આ કુંવાણીને આહુડા પડતા હા એમ સારું ન લાગે મારી એ ખાલી ખમા કીધું પણ ખમામાં ખોટ ન પડી તો હો હે? અને એ તમારા આધીન છે મારી એ પોસ્ટ થઈને જો અહીંયા રહેતા હોય તારો પોસ્ટ થઈને રહેતા હોય હે? અને તારા ખોળે કીધું તો કહતા મૂકે તો તમારી તો દગાડી દેવું કેવા આ વસ્તીની માથે તારથી દગો ન કરાયો ખમા બાબુ મેરડી બોલો ખોળેથી હું ખવતા નથી કરતી ખમા જોજો હે ઉતરી ઈ જાય નામ મારું ન લેવાય બાપ મારી મારા માતર ને ભૂલ ને મારી હાલતા ચાલતા એ નહીં પણ હું હોતે ભૂલ મારી જાઉં ખમા ખમા હે અજાણ્યાનો મેરડી માફ કરું બાપ પૈસે મારી ખમા બાપ બુદ્ધિ પૈસે થઈ ગયું હોય સાંભળ હું મેરડી બોલો મેં હશે કે ખમાસ કહું છું બાપ હોય કોકની બુદ્ધિ પૈસે થઈ ગઈ તમારી ભૂલમાં આવી જાય પણ જોજે હો કોઈ ભોળા પારેવા હોય એની સામું જોજે મારી જો કાયમ ભૂલ કરે કાયમ માફી માંગે તો કાયમ મને ખમા આપે પણ જોજે સમજો તમારે કરવાની જરૂર છે ને અને આધીન તો છે હું એની કુંવાણી હે કે કાળા અક્ષર અમારા કર્મના જેની વજેતા જે લખ્યા હોય એવાળા લેખ પર લેખ ની માથે મારી દે લેખ ખમા એ મારી વાકડિયા ખમા વસ્તુ હાલે હાલે મારી બેગડી હાલે એ મારી તન મન ની તું જાણવા વાળી છું બા જોજે હો આજ ઓ હા બોલે વાત ન કરતી આમ જો મન ના મુકેન વાળી આમ જો કકળી કમાઈ ગઈ છે બા એ અમે હારી ગયા પણ તું જીતેલી દેવ છો એક વખત મારો બાપ બની જા વિઠ્ઠલભાઈ એક વખત કહું છું મારો બાપડીઓ બની જા હા મારો વગડાનો વિહામો મારો મુવાનો કાંજો મારો જીવતાનો સાનિયો મારો પરદેહનો પરખિયો હે જવા દેવી છે હો એ મારી ભૂલવાડતી નહીં હો આ ગાડી કેની વસ્તી છે હે જોજે મારી કાળો માથાનો માનવી છે લગલગ પગલે ભૂલમાં આવી જાય ખમા રોડા ધમ દે હો બાપ એવું ખમા વાસે છું બાપ દીકરીને કાંઈ ફૂલડા બુલડા હોય તો આપો અને ચોખા કંકુથી કાપો ને વધાવો એ સદાને માટે શરદી ગળા રાખજે મારી મીઠા જોયા ન થવા જેથી કોઈ નહીં એ મારે ધ્યાન રાખજે બીજોને એક વાર બે હાથ ઓછા કરીને માતાજીને જે બોલાવી ભલામણા જો હાથા તાજા હાથ હોય તો અને પ્રસાદી લીધી હોય તો બે હાથ ઊંચા કરી અને એવી જે બોલાવી માતાજી આમ તો નાભીમાંથી આપણો હાથ હા ભળી જાય બોલ મેલડી મહાદેવી પીછા બાબા દેવની જય નાથ વંશના દેવની એ મારી તારી ખમા ખમાન ખમા હોબા હોબા ખમા બાપ ખમા જય હો જય હો. આવ હવે એમાં લોટમ લીધો હજી કોઈ દગું બગું થાય છે નહીં બસ આપને વિશ્વાસ છે વિશ્વાસ હોય ને તો આ એ તો આજથી મારી ખમા એટલે વાત પૂરી થઈ ગઈ કીધી એટલે વાત પૂરી કઈ બાજુવાળા નથી કીધી કોઈને આજે એટલે માફી માંગે છે ને એને કહે છે આવ
રૂડાવ ના તમે દેહો બાપ એવો બસ